હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 19મી મેના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા એક પ્રશ્ન તમારા માટે, પ્રશ્નનો જવાબ તમારે લખવાનો કોમેન્ટ બોક્સમાં. તો આજનો પ્રશ્ન તમારા માટે એવો છે કે હાલમાં જ કઈ અંતરિક્ષ એજન્સી છે એણે ટ્રોપિક્સ નામનું એક મિશન લોન્ચ કર્યું છે. આ મિશન છે વાવાઝોડાના અભ્યાસ માટે લોન્ચ કર્યું છે. આ કઈ અંતરિક્ષ એજન્સીએ લોન્ચ કર્યું છે? ક્વેશ્ચનનો આન્સર લખવાનો કોમેન્ટ બોક્સની અંદર. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ આઈએનએસ ગરુડ નેવલ એર સ્ટેશન છે અને સેવાના 70 વર્ષ પૂરા થઈ ગયા છે. આ કયા શહેરમાં આવેલું છે? તો ઓપ્શન આપેલા છે તમને. આ કોચીમાં આવેલું છે, તો આન્સર આવશે કોચી. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. કેરળના કોચીમાં આ નેવલ એર સ્ટેશન આવેલું છે જેનું નામ છે આઈએનએસ ગરુડ. એકચ્યુઅલમાં ગરુડ નામ આપણે સૌથી પહેલા કોઈ વસ્તુ માટે ઉપયોગ કર્યો હોય તો એ નૌસેનામાં આપણે એક રોયલ નેવી છે 1942માં, એમાં કોઈમ્બતુરમાં પિલેમેડુ છે ત્યાં એચએમએસ ગરુડ નામથી એક સમર્પિત એરક્રાફ્ટ રિપેર યાર્ડ છે એની સ્થાપના કરવામાં આવેલી હતી. તો એચએમએસ ગરુડ નામનું એક એરક્રાફ્ટ રિપેર યાર્ડ છે 1942માં સ્થાપવામાં આવ્યું હતું રોયલ નેવી માટે. ત્યારથી આપણે સૌથી પહેલી વખત છે ગરુડ શબ્દનો ઉપયોગ કર્યો હતો અને પછી હજી હાલની તારીખમાં પણ કરતા આવ્યા છે. ગરુડ યુદ્ધ અભ્યાસ પણ છે. ચલો, તમારે મને કહેવાનું છે આ ગરુડ યુદ્ધ અભ્યાસ છે, ઓકે, એ આપણે કયા દેશ સાથે કરીએ છીએ? બરાબર. તો ક્વેશ્ચનનો આન્સર તમારે કોમેન્ટ બોક્સમાં લખવાનો પ્રયાસ કરવાનો છે. હવે આ જે નેવલ એર સ્ટેશન છે ક્યાં આવ્યું છે? તો કે કેરળના કોચીમાં. એકચ્યુઅલમાં આ નેવલ એર સ્ટેશન બન્યું ક્યારે એવો ક્વેશ્ચન પણ આવી શકે છે. તો 11 મે 1953માં નેવલ એર સ્ટેશન બન્યું હતું. સેવાને હાલમાં 70 વર્ષ પૂરા થઈ ચૂક્યા છે અને આ ભારતનું સૌથી જૂનું નેવલ એર સ્ટેશન ગણી શકીએ. હાલમાં જ એવિએશન એનાલિટિક ફર્મ સિરિયમ મુજબ છે નીચેનામાંથી કયું ભારતીય એરપોર્ટ છે એ માર્ચ 2023માં વૈશ્વિક સ્તરે શ્રેષ્ઠ ઓન ટાઈમ પરફોર્મન્સ ધરાવે છે? તો આ રેન્કિંગ છે માર્ચ 23 માટેની છે. તો એમાં કયું એરપોર્ટ છે કે જે આમાં ટોચનું સ્થાન અથવા તો શ્રેષ્ઠ પરફોર્મન્સ ધરાવે છે, ઓન ટાઈમ પરફોર્મન્સ? તો આ એરપોર્ટનું નામ છે રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ. ક્યાં આવ્યું છે? તો કે હૈદરાબાદમાં. ઓકે, તો એ પણ આપણે યાદ રાખીશું. તો રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ છે એ ઓન ટાઈમ પરફોર્મન્સમાં શ્રેષ્ઠ માર્ચ 2023માં શ્રેષ્ઠ એરપોર્ટ બન્યો છે. બાકીના એરપોર્ટ છે કયા શહેરમાં આવ્યા એ યાદ રાખો. આ રેન્કિંગ નથી, ખાલી શહેર છે અને એરપોર્ટ ક્યાં આવેલું છે, બરાબર, એ યાદ રાખવાનું છે. એરપોર્ટનું નામ છે રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ, એ હૈદરાબાદમાં આવેલું છે. જીકેના સંદર્ભમાં બધું ઉપયોગી થાય. પ્રશ્ન ડાયરેક્ટલી આવે કે ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ ક્યાં આવ્યું છે? તો કે નવી દિલ્હીમાં. છત્રપતિ શિવાજી ઇન્ટરનેશનલ એરપોર્ટ ક્યાં આવ્યું? તો કે મુંબઈમાં. સરદાર પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ ક્યાં આવ્યું? તો કે હૈદરાબાદમાં. એક હમણાં જ ચૌધરી ચરણસિંહ એરપોર્ટ હતું, ચર્ચામાં હતું, ક્યાં આવ્યું હતું? વારાણસીમાં. ક્લિયર? આ બધા પ્રશ્નો પરીક્ષાની અંદર આવી શકે છે. હાલમાં જ ભારત યુરોપિયન યુનિયન વેપાર અને ટેકનોલોજી પરિષદની પ્રથમ મંત્રી સ્તરીય બેઠક છે કયા શહેરમાં યોજાઈ હતી? આ યોજાઈ હતી બર્લિન નહીં પણ બ્રુસેલ્સમાં હતી. આન્સર આવશે ઓપ્શન એ, બ્રુસેલ્સ. તો હાલમાં જ બેલ્જિયમમાં બ્રુસેલ્સ ખાતે ભારત યુરોપિયન યુનિયન વેપાર અને ટેકનોલોજી પરિષદ છે એની સૌથી પહેલી મંત્રી સ્તરીય બેઠકનું આયોજન થયું હતું. કોણ કોણ આમાં હાજર રહ્યું હતું? વિદેશ મંત્રી એસ જયશંકર, વાણિજ્ય ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલ અને સંચાર અને આઈટી મંત્રી અશ્વિની વૈષ્ણવ. આ બધા છે એને આની સહ-અધ્યક્ષતા કરી હતી. યુરોપિયન યુનિયનની વાત કરી લઈએ. સ્થાપના 1 નવેમ્બર 1993માં થઈ. હાલમાં 27 મેમ્બર છે. ક્લિયર? આ ખાસ યાદ રાખશું આપણે. કઈ ભારતીય અભિનેત્રી છે એને હાલમાં જે ટાઈમ મેગેઝિનના કવર પેજની અંદર સ્થાન મળ્યું છે? જો હું તમને કહું ને તો અત્યાર સુધીમાં માત્ર 19 જ ભારતીયો એવા છે કે જેને ટાઈમ મેગેઝિનના કવર પેજની અંદર સ્થાન મળ્યું છે. અત્યારે જેને સ્થાન મળ્યું એની વાત કરું તો એ દીપિકા પદુકોણ છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને સ્થાન મળી ગયું છે. એક અભિનેત્રી પ્રિયંકા ચોપડા, એમને પણ સ્થાન મળી ગયું છે. બરાબર. તો આ ઘણા બધા ભારતીય એવા દિગ્ગજો છે. મહાત્મા ગાંધીને સ્થાન મળ્યું હતું. ક્લિયર? જવાહરલાલ નહેરુને સ્થાન મળ્યું હતું. તો ઘણા બધા દિગ્ગજો છે કે જેને સ્થાન મળેલું છે. દીપિકા પદુકોણ 20માં છે. અત્યાર સુધીમાં 19 વ્યક્તિઓને મળેલું છે. મહાત્મા ગાંધી છે, સુભાષચંદ્ર બોઝ છે, સરદાર વલ્લભભાઈ પટેલ છે, જવાહરલાલ નહેરુ છે, લાલ બહાદુર શાસ્ત્રી છે. ઓકે, મહાત્મા ગાંધી, લાલ બહાદુર શાસ્ત્રી બંનેની જન્મજયંતિ એક સાથે હોય છે 2 ઓક્ટોબરે. બરાબર. તો એક અગત્યનો પોઈન્ટ. ઇન્દિરા ગાંધીને સ્થાન મળી ગયું, રાજીવ ગાંધી, સોનિયા ગાંધી,
બરાબર. ભૂતપૂર્વ જેટલા પણ વડાપ્રધાન છે એ બધાને તો મળી ગયું. હવે બીજાની વાત કરીએ. આ નેતાઓ તો બધા આવી ગયા. સચિન તેંડુલકરને મળેલું છે, પરવીન બીબીને મળેલું છે, ઐશ્વર્યા રાય બચ્ચન અભિનેત્રીમાં મળેલું છે, બરાબર. પછી શાહરૂખ ખાનને મળેલું છે, ઓકે. આમિર ખાનને મળેલું છે, ડોક્ટર મનમોહનસિંહ ભૂતપૂર્વ વડાપ્રધાન હતા આપણા નરેન્દ્રભાઈ મોદી પહેલા, નરેન્દ્રભાઈ મોદીને પણ મળેલું, પ્રિયંકા ચોપડા, મધર ટેરેસા, સાનિયા મિર્ઝા, વિરેન્દ્ર સહેવાગ. તો 3 સ્પોર્ટ્સ પર્સન છે, સચિન તેંડુલકર, સાનિયા મિર્ઝા, વિરેન્દ્ર સહેવાગ. ઓકે. બાકી ઘણા બધા વડાપ્રધાનો છે એમને મળેલા છે. ઓકે. અભિનેત્રીઓમાં પ્રિયંકા ચોપડા છે, ઐશ્વર્યા રાય બચ્ચન છે, હીરોમાં શાહરૂખ ખાન, આમિર ખાન, આ બધાને મળેલું છે, બરાબર. સોશિયલ એક્ટિવિસ્ટની અંદર વાત કરીએ તો મધર ટેરેસા એક જ છે, ક્લિયર. આ મૂળ શું કહેવાય એવા વ્યક્તિ છે મધર ટેરેસા કે જે પેલા ભારતમાં જન્મ્યા ન હોય પણ પરંતુ પાછળથી ભારતની નાગરિકતા મેળવી લીધી, એવા એક જ વ્યક્તિ છે. ઓકે. તો એમને આ દીપિકા પાદુકોણની વાત કરીએ તો બ્રિંગિંગ ધ વર્લ્ડ ટુ બોલિવૂડ માટે એમને આ કવર પેજની અંદર સ્થાન મળ્યું છે. અને 2018માં તેઓ વિશ્વના 100 સૌથી વધુ પ્રભાવશાળી વ્યક્તિની યાદીમાં પણ સામેલ થયા હતા. દીપિકા પાદુકોણની વાત કરું છું. વિશ્વ બેંકના નવા અધ્યક્ષ કોણ બની ગયું? મેં તમને કીધું હતું ડેવિડ મલ્પસ ટૂંક સમયમાં રાજીનામું આપશે, 1-2 મહિના પહેલા જ કીધું હતું, આપી દીધું, બરાબર. ડેવિડ મલ્પસે રાજીનામું આપી દીધું. કોણ બનશે એવું પણ મેં લગભગ કીધું હતું, અજય બંગા બનશે અને બની ગયા. ઓપ્શન બી આપણો આન્સર થશે. તો અજય બંગા છે વિશ્વ બેંકના નવા અધ્યક્ષ બની ગયા છે. હવે ધ્યાન રાખજો, હવે ડેવિડ મલ્પસ નથી. કોઈ પણ પરીક્ષા દેવા જાઓ, વિશ્વ બેંકના અધ્યક્ષ પૂછે તો હવે કોણ છે? અજય બંગા છે. આ તમે જોવો છો એ ગુસ્સાવાળા છે ને. વિશ્વ બેંકના ચીફ ઇકોનોમિસ્ટ પૂછી શકે તો એ ઇન્દરમિત ગિલ છે, ઓકે. અને એ બીજા ભારતીય વ્યક્તિ છે કે જે વિશ્વ બેંકના ચીફ ઇકોનોમિસ્ટ બન્યા છે. બાકી અજય બંગાની વાત કરું તો એ ભારતીય અમેરિકી વ્યક્તિ છે, ભારતીય નથી, બરાબર. અહીંયા ઇન્દરમિત ગિલ છે, પ્યોર ભારતીય વ્યક્તિ છે. એ બીજા પ્યોર ભારતીય છે કે જે વિશ્વ બેંકના ચીફ ઇકોનોમિસ્ટ બન્યા. સૌથી પહેલા કોણ હતા? કૌશિક બાસુ અથવા તો બસુ, જે પણ ઓપ્શનમાં આવે એ રીતે સેટ કરવાનું. હાલમાં જ બિહાર બાદ ભારતનું બીજું રાજ્ય કયું બન્યું જેણે ઓબીસી સર્વેક્ષણ શરૂ કર્યું છે? તો ઓબીસી સર્વેક્ષણ પહેલા બિહારે શરૂ કર્યું હતું. સૌથી પહેલું ઓબીસી સર્વેક્ષણ શરૂ કરનાર રાજ્ય પૂછે તો એ બિહાર હતું, બરાબર. અને હવે એના બાદ ઓડિશાએ પણ શરૂ કરી દીધું છે, તો આન્સર આવશે ઓડિશા. ઓડિશા બીજું રાજ્ય બન્યું છે. ભારતમાં ઓબીસીને કુલ કેટલા ટકા આરક્ષણ મળે છે એવો ક્વેશ્ચન પણ આવી શકે છે, તો 27%. અને સૌથી વધારે આરક્ષણ ઓબીસી માટે હોય છે, ક્લિયર. બાકી ભૂતપૂર્વ પ્રધાનમંત્રી વીપી સિંહ, એમના સમયમાં મંડળ કમિશન આવ્યું હતું, એના અંતર્ગત ઓબીસી આરક્ષણ લાગુ થયું હતું. અને ઓબીસીમાં સમાવેશ ટ્રાન્સજેન્ડરને ઓબીસીમાં સમાવેશ કરનાર ભારતનું સૌપ્રથમ રાજ્ય કયું બન્યું? તો કે મધ્યપ્રદેશ. હાલમાં જ આંતરરાષ્ટ્રીય માસ્ટર્સનું ટાઇટલ મેળવનાર 11મી ભારતીય મહિલા કોણ બન્યા? તે બન્યા વંતિકા અગ્રવાલ. આ ચેસની રમતની વાત થાય છે, તો ચેસની રમતનું ટાઇટલ છે આંતરરાષ્ટ્રીય માસ્ટર્સ, ઇન્ટરનેશનલ માસ્ટર્સ. વંતિકા અગ્રવાલ છે એમણે આનું ટાઇટલ મેળવ્યું. 11મા ભારતીય વ્યક્તિ બન્યા અથવા 11મા ભારતીય મહિલા બન્યા જેમણે આ ટાઇટલ મેળવેલું છે. આનું આયોજન ક્યાં થયું હતું? હંગરીના બુદાપેસ્ટમાં આનું આયોજન થયું હતું. હંગરીની કેપિટલ જ બુદાપેસ્ટ છે, તો એ પણ યાદ રાખશું. બાકી વર્લ્ડ એથ્લેટિક ચેમ્પિયનશિપ છે એનું આયોજન પણ હંગરીના બુદાપેસ્ટમાં થયેલું છે. 2022ની વાત કરું છું. અને એક હમણાં જ વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ થઈ હતી કઝાકિસ્તાનના અસ્તાનામાં. રાજધાની અસ્તાના થઈ ગઈ છે, નૂર સુલતાન નથી, હવે ધ્યાન રાખજો. તો એ ચીનના ડિંગ લીરિનમાં, ચીનના ડિંગ લીરિન છે એણે આનું ટાઇટલ મેળવેલું છે. એરેબિયન ટ્રાવેલ માર્કેટનું આયોજન કયા દેશમાં થયું છે? આ ટુરિઝમ પ્રમોટ કરવા માટે છે. આ યુએઈમાં આનું આયોજન કરવામાં આવેલું છે. હાલમાં જ અરેબિયન ટ્રાવેલ માર્કેટ યુએઈમાં કઈ જગ્યાએ થયું? તો કે દુબઈમાં કરવામાં આવેલું. 30મું સંસ્કરણ છે, 30 વર્ષ પૂરા થઈ ગયા છે. આને ટુરિઝમ પ્રમોટ કરવા માટે કરવામાં આવે છે. યુએન રાજધાની અબુધાબી છે, ધ્યાન રાખજો, દુબઈ નથી. યુએન રાજધાની પૂછે તો દુબઈ ઓપ્શનમાં જોવા મળશે, પણ દુબઈ એની રાજધાની નથી. રાજધાની યુએઈની કોણ છે? તો કે અબુધાબી છે. ભારત યુએઈ એક યુદ્ધ અભ્યાસ કરે છે, સાયદ તલવાર અને ડેઝર્ટ ફ્લેગ. આ બે અભ્યાસ ભારત યુએઈ બંને વચ્ચે થાય છે. અને યુએઈ હમણાં જ ચંદ્ર ઉપર એક રોવર મોકલ્યું હતું, એ માટે ચર્ચામાં હતું. રોવરનું નામ શું હતું? તો કે રશીદ. ઓકે, એ પણ યાદ રાખશું. હાલમાં જ ફોર્બ્સ દ્વારા વિશ્વના સૌથી વધુ કમાણી કરનાર ખેલાડીઓની યાદીમાં કયા ખેલાડીએ ટોચનું સ્થાન પ્રાપ્ત કર્યું છે? તો ક્રિસ્ટિના રોનાલ્ડો પ્રથમ ક્રમ પર છે, તો ઓપ્શન એ આપણો આન્સર થશે. ફોર્બ્સ દ્વારા વિશ્વના સૌથી વધુ કમાણી કરનાર ખેલાડીઓ એની યાદી જાહેર કરવામાં આવેલી, તો એમાં આ ટોચના સ્થાને છે ક્રિસ્ટિયાનો રોનાલ્ડો. કયા દેશના છે એવું પણ પૂછી શકે, તો પોર્ટુગલના છે.
ઓકે, બીજા ક્રમે લિયોનેલ મેસી છે, આર્જેન્ટિનાના ખેલાડી. ત્રીજા ક્રમે છે કિલિયન એમ્બાપે, તો એ ફ્રાન્સના ખેલાડી છે. તો ટોપ 3 યાદ રાખશો, આટલુંમાંથી તમારો ક્વેશ્ચન સેટ થઈ જશે. એક તો કયા દેશના, બરાબર. રમત પૂછે તો મોસ્ટલી બધા ફૂટબોલના છે. હાલમાં જ કઈ સંસ્થા દ્વારા ચીફ ઇકોનોમિસ્ટ આઉટલુક રિપોર્ટ જાહેર કરવામાં આવેલો છે? આ કર્યો છે વર્લ્ડ ઇકોનોમિક ફોરમે. તો આન્સર આવશે ઓપ્શન એ, વર્લ્ડ ઇકોનોમિક ફોરમ. આ વર્લ્ડ ઇકોનોમિક ફોરમે આ રિપોર્ટ બહાર પાડ્યો છે. રિપોર્ટ એવું કહે છે કે આ રિપોર્ટ પ્રમાણે 45% જે અર્થશાસ્ત્રીઓ છે એ એવું માને છે કે 2023માં રિસેશન આવશે, દુનિયા મંદીમાં જતી રહેશે 2023માં. દુનિયા મંદીમાં જશે પણ ભારત, વિયેતનામ, થાઈલેન્ડ આ ગ્રો કરશે. ક્લિયર? તો 3 દેશોના નામ આપ્યા છે કે જે ગ્રો કરશે મંદીમાં પણ. ક્લિયર? તો ગર્વ લેવા જેવી બાબત છે કે આપણો દેશ ભારત પણ એમાંથી એક છે. ક્લિયર? અને વર્લ્ડ ઇકોનોમિક ફોરમની વાત કરી દો થોડી ઘણી, એટલો મોટો રિપોર્ટ આપ્યો છે. તો 1971માં ની સ્થાપના થઈ, મુખ્ય મથક સ્વિટ્ઝરલેન્ડના કોલોગ્નીમાં આવેલું છે. ચલો, એના પછી પ્રથમ પોખરણ પરમાણુ પરીક્ષણ ક્યારે કરવામાં આવ્યું છે? તો આ 18મી મે 1974માં કરવામાં આવેલું છે, સૌથી પહેલું પોખરણ પરીક્ષણ. આની શરૂઆત 1972 થી થઈ ગઈ હતી. ભાભા એટોમિક રિસર્ચ સેન્ટર છે એની મુલાકાતે આવેલા તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધી એમણે પરમાણુ પરીક્ષણ માટેના પ્લાન્ટને મૌખિક રીતે મંજૂરી આપી દીધી. ક્લિયર? અને પછી ઇન્દિરા ગાંધી વડાપ્રધાન હતા, એ વખતે રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અહેમદ હતા. ઓકે, બાકી આ જે પ્રથમ પોખરણ પરમાણુ પરીક્ષણ થયું 18 મે 1974માં, એને એક મિશનને નામ આપ્યું હતું સ્માઇલિંગ બુદ્ધા. એ પણ યાદ રાખીશું. ક્લિયર? આ ખાસ યાદ રાખવા જેવું પોઈન્ટ છે. બાકી બીજું પરમાણુ પોખરણ પરીક્ષણ થયું હતું એ 11 મે થયું હતું, બરાબર. તો એ લગભગ 1998-99માં થયું હતું, 1998માં થયું હતું. ક્લિયર? તો એને મિશન શક્તિ નામ આપ્યું. ઓકે, અને એ વખતે વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી હતા, રાષ્ટ્રપતિ KR નારાયણ હતા. તો ક્વેશ્ચન એવો પણ આવે કે એ વખતે વડાપ્રધાન રાષ્ટ્રપતિ કોણ હતા? ક્લિયર? બેમાં તમને આપી દીધા છે. 1998માં થયું હતું અને 11મી મેના દિવસે આપણે રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ પણ ઉજવીએ છીએ. વર્લ્ડ એઇડ વેક્સિન ડે, એઇડ્સ વેક્સિન ડે, આની ઉજવણી ક્યારે થઈ છે? આ પણ ગઈકાલે જતું રહ્યું, 18મી મે. આન્સર આવશે 18 મે. 18 મે એઇડ વેક્સિન ડે છે એની ઉજવણી કરવામાં આવી હતી. HIV વેક્સિન અવેરનેસ ડે તરીકે પણ આને ઉજવવામાં આવે છે. 1998માં સૌ પ્રથમ વખત આની ઉજવણી થઈ હતી. HIV નું પૂરું નામ પૂછી શકે, હ્યુમન ઇમ્યુનોડેફિશિયન્સી વાયરસ. આ HIV છે એનું પૂરું નામ છે. અને એઇડ્સ નું પૂરું નામ પૂછી શકે તો એક્વાયર્ડ ઇમ્યુન ડેફિશિયન્સી સિન્ડ્રોમ, આ એઇડ્સ નું નામ છે. જે વાયરસ છે એનું નામ HIV છે અને જે રોગ થાય છે HIV ના કારણે એનું નામ એઇડ્સ છે. ક્લિયર? તો વિશ્વ એઇડ્સ દિવસ પણ આપણે ઉજવીએ છીએ 1 ડિસેમ્બરે, એને પણ આપણે યાદ રાખવું પડશે. થોડાક વન લાઇનર પ્રશ્નોની ચર્ચા કરી લઈએ. લગભગ મેં આજના દિવસમાં 12 તો તમને MCQ કરાવી દીધા છે અને 6 હું તમને વન લાઇનર ક્વેશ્ચન કરાવું છું. ટોટલ 18 થી 20 ક્વેશ્ચન આજના દિવસમાં થશે. ક્લિયર? આ બધું જ તમારે યાદ રાખતું રહેવાનું રહેશે અને અવારનવાર રિવિઝન થશે એટલે ધીમે ધીમે સેટ થઈ જશે. ડેઈલીના વિડીયો જોશો ને તો કોઈ તકલીફ નહીં પડે કરંટ અફેર યાદ રાખવામાં. હાલમાં જ લંડન સ્ટોક એક્સચેન્જ ગ્રુપ PLC ના નીચેનામાંથી કયા શહેરમાં ટેકનોલોજી સેન્ટર ઓફ એક્સેલન્સ સ્થાપવાની જાહેરાત કરવામાં આવી છે? તો એને હૈદરાબાદમાં સેન્ટર ઓફ એક્સેલન્સ સ્થાપવાની જાહેરાત કરી છે લંડન સ્ટોક એક્સચેન્જ ગ્રુપે. ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબિલિટી ધરાવતા વ્યક્તિઓ માટે જર્મનીના બર્લિન ખાતે સૌથી પહેલા સ્પેશિયલ ઓલિમ્પિકનું આયોજન થશે. આના બ્રાન્ડ એમ્બેસેડર કોણ બન્યા છે? આના બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે આયુષ્માન ખુરાના ભારતીય વ્યક્તિ છે. જર્મનીના બર્લિનમાં આયોજન થશે. સ્પેશિયલી ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબિલિટી એટલે કે માનસિક રીતે વિકલાંગતા ધરાવતા હોય, બરાબર, તો એવા વ્યક્તિઓ માટે સૌથી પહેલા સ્પેશિયલ ઓલિમ્પિક થશે જર્મનીના બર્લિનમાં. બહુ અગત્યનો પોઈન્ટ છે, ક્વેશ્ચન આવી શકે છે. ભારતનો સૌપ્રથમ ODF પ્લસ જિલ્લો, ઓપન ડેફિકેશન ફ્રી પ્લસ. ઓકે, ભારતનો સૌથી પહેલો જિલ્લો ODF પ્લસ કયો બન્યો છે? આ વાયનાડ જિલ્લો બન્યો છે, કેરળમાં આવેલો છે. ODF એટલે કે ખુલ્લામાં શૌચમુક્ત અને ODF પ્લસ એટલે કે ખુલ્લામાં શૌચમુક્ત તો ખરું, પણ સાથે સાથે જે ગામની અંદર શૌચાલયો આવેલા છે, બરાબર, એ પણ સ્વચ્છ હોવા જોઈએ, હાઇજીન હોવા જોઈએ. RBI અનુસાર 22-23માં ભારતનું કયું રાજ્ય હાઈએસ્ટ માર્કેટ બોરોવિંગ ધરાવતું રાજ્ય બન્યું છે? તો આ તમિલનાડુ છે હાઈએસ્ટ બોરોવિંગ ધરાવતું રાજ્ય બન્યું છે. હાલમાં જ
કયા રાજ્યની સરકારે નાળિયેર તોડના લોકો જે નાળિયેરી ઉપર ચડીને નાળિયેર તોડે છે એવા લોકોની વાત થાય છે. બરાબર, માની લો કે આ નાળિયેરી છે, નાળિયેરી ઉપર ચડવું ખૂબ જ રિસ્કી કામ હોય છે. માની લો કે ત્યાંથી પડ્યા તો ઘણું બધું ઈજા થઈ શકે છે. તો એવા લોકો માટે વીમા યોજનાની જાહેરાત કરી છે તેલંગાણાની સરકારે. તો આન્સર આવશે તેલંગાણા. ત્યાં નાળિયેરનું ઉત્પાદન પણ વધારે પ્રમાણમાં થાય છે કમ્પેર ટુ ગુજરાત. ઇન્દિરા ગાંધી મહિલા સન્માન નિધિ યોજના હાલમાં જ શરૂ થઈ છે. એના અંતર્ગત મહિલાઓનો માસિક 1500 રૂપિયા આપવામાં આવશે. આ કયા રાજ્યની સરકારે આ યોજના શરૂ કરી છે? તો હાલમાં જ હિમાચલ પ્રદેશ આ યોજના શરૂ કરી છે. બસ આ સાથે આપણો વિડીયો સમાપ્ત કરીએ. બાકી જીપીએસસી માટે આપણો કરંટ અફેરનો કોર્સ લેવો હોય તો અત્યારે 599 રૂપિયા પ્રાઇસ છે. ટૂંક સમયમાં પ્રાઇસ વધવાની છે. તો જેમને પણ ઈચ્છા છે વહેલી તકે જોડાઈ શકે છે. કેટલું પૂછાયેલું છે હોમ પેજમાં જ રાખેલું છે, વેબસાઇટ વિઝિટ કરો અથવા તો એપ્લિકેશનમાં પણ તમને હોમ પેજમાં દેખાશે બધું કેટલું પૂછાયેલું છે જૂના પેપરમાં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.